સ્વાગત છે નિરાલીના કિચનમાં. આજે આપણે બનાવશું ઇડલી સંભાર. તો ઇડલી બનાવવા માટે આપણે એનો પહેલા લોટ તૈયાર કરવો પડશે. તો અહીંયા મેં લોટનું માપ પહેલા જોઈ લઈશું આપણે. તો અહીંયા મેં 1 કપ અડદની દાળ લીધી છે અને 3 કપ ચોખા લીધા છે, એટલે 3 ભાગના ચોખા લેવાના છે અને 1 ભાગની અડદની દાળ લેવાની છે. એને મેં ઘંટીમાં કરકરું દળી લીધું છે. લોટ તૈયાર છે. તો હવે આપણે ખીરું બનાવશું. તો આપણે હવે ઇડલીનું ખીરું તૈયાર કરશું. એના માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લેશું. તો અહીંયા મેં 2 ગ્લાસ ગરમ પાણી લીધું છે, 1 ટીસ્પૂન નમક લીધું છે, 2 ગ્લાસ છાશ લીધી છે અને આ લોટ દળીને તૈયાર છે. તો હવે આપણે ખીરું બનાવશું. તો અહીંયા મેં 1 મોટું વાસણ લીધું છે, એમાં હવે આપણે આ લોટ નાખશું. હવે એમાં આપણે 1 ચમચી નમક નાખશું, 1 ગ્લાસ જેટલું પાણી એડ કરશું એમાં અને 1 ગ્લાસ જેટલો આપણે એમાં છાશ એડ કરશું. હવે આપણે એને મિક્સ કરી લેશું પહેલા, પછી આપણે જરૂર મુજબ વધઘટ નાખશું પાણી. પાણી અહીંયા તમારે ગરમ જ વાપરવાનું છે, તેથી આથો સારો આવશે આપણે. તો અહીંયા તમને લાગે છે તો હું થોડી છાશ એડ કરું છું અને પાણી એડ કરું છું. હવે એને આપણે મિક્સ કરી દઈશું. તો હવે મિક્સ થઈ ગયું છે એકદમ વ્યવસ્થિત. અહીંયા ગાંઠ કેવું ના રહે એ ધ્યાન રાખવાનું છે. હવે આની આપણે થિકનેસ જોઈ લઈશું કેવી છે. તો અહીંયા બહુ જાડું પણ નથી અને બહુ પતલું પણ નથી, મીડિયમ રાખવાનું છે. આની હવે આપણે આથા માટે 8-10 કલાક માટે મૂકી દેશું. તો તૈયાર છે ફ્રેન્ડ ઇડલીનું ખીરું. હવે આને આપણે હવે આથો મૂકી દઈશું. તો આપણે હવે ચટણી બનાવશું. તો ચટણી બનાવવા માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લેશું આપણે. તો અહીંયા મેં લીધી છે ચણાની દાળિયાની દાળ લીધી છે, એને મેં 2 કલાક પહેલાં પલાળી દીધી હતી. અને અહીંયા મેં લીધું છે ટોપરાનું શીણ 2 ટેબલ સ્પૂન. અહીંયા દહીં લીધું છે, એ આપણે ટેસ્ટ અનુસાર નાખવાનું છે. અહીંયા મેં લીધા છે લીલા ધાણા, નમક અને 1 નંગ મરચું, બહુ તીખું પણ નથી અને મોળ પણ મીડિયમ લેવાનું છે. તો હવે આપણે બનાવશું. તો પહેલાં આપણે ચણાની દાળ નાખશું. હવે એમાં આપણે ટોપરાનું શીણ એડ કરી દઈશું, થોડા ધાણા, 2 ટેબલ સ્પૂન દહીં, હવે મરચું નાખી દઈશું એમાં. હવે એમાં આપણે થોડું નમક એડ કરીને ક્રશ કરી નાખશું. હવે સીજ કડક ચટણી છે, તો હવે સીજ આપણે થોડું પાણી એડ કરી દઈશું એટલે એકદમ મસ્ત થઈ જશે અને પાછું બ્લેન્ડ કરી દઈશું. તો તૈયાર થઈ ગઈ છે ચટણી. હવે એને આપણે બાઉલમાં કાઢી લેશું. અહીંયા ઢીલી પણ નથી રાખી, બહુ થીક નહીં, મીડિયમ અને ટેસ્ટમાં પણ બહુ મસ્ત થઈ છે. તમે જોઈ શકો છો ચટણી તૈયાર થઈ ગઈ છે. તો પહેલાં આપણે ઇડલીની આથાની રેસીપી જોઈ લીધી હતી, આથો તૈયાર થઈ ગયો છે. હવે આપણે સંભાર બનાવવાનું જોઈ લેશું. સંભાર કેવી રીતના બનાવશું તે માટે મેં ઇન્ગ્રેડિયન્ટ્સમાં લીધા છે. 1 ચમચી અડદની દાળ લીધી છે, 1 ચમચી મેં ચણાની દાળ લીધી છે, 1 કપ મેં તુવેર દાળ લીધી છે, 1/2 કપ તેલ લીધું છે અને થોડી દૂધી લીધી છે. દૂધી ઓપ્શનલ છે, જો તમને ભાવતી હોય તો તમે નાખી શકો છો, નહીતર ચાલે. તો હવે આપણે પહેલાં ગેસ સ્ટાર્ટ કરશું. તો તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં ચણાની દાળ અને અડદની દાળ નાખશું અને એને ધીમા ગેસે સાતળવાનું છે જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન થાય. આ એકદમ સિક્રેટ રેસીપી છે. આ આવી રીતના તમે સંભાર બનાવશો તો એકદમ રેસ્ટોરન્ટ જેવો સંભાર બનશે. અને તમારે ધીમે ધીમે એને શેકવાનો છે જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, જો એકદમ ગોલ્ડન બ્રાઉન જેવી થવા મળી છે. મેં તો હવે આપણે એમાં આ તુવેર દાળ એડ કરી દઈશું.
હવે એમાં આ દૂધી એડ કરી દેશું હવે એને મિક્સ કરી અને એમાં મેં બે ગ્લાસ પાણી એડ કરી દેશું હવે એને આપણે બફાવા દેશું તુવેર દાળ બફાય ત્યાં સુધીમાં આપણે ગ્રેવી આપણે તૈયાર કરી લેશું હવે તો હવે આપણે બનાવશું સંભારમાં નાખવા માટે કાંદા અને ટમેટાની પેસ્ટ તો અહીંયા મેં એક પેનમાં બે ટેબલ સ્પૂન તેલ લીધું છે એ ગરમ થાય તો હવે તેલ ગરમ થઈ ગયું છે તો એમાં અહીંયા મેંથી બે થી ત્રણ કાંદા લીધા છે એને મેં પતલી પતલી ચીર કરી દીધી છે હવે એને આપણે તેલમાં સાતવવાના છે બે મિનિટ સુધી આપણે એને સાતવશું હવે એમાં થોડું આપણે નમક એડ કરશું અને એને સાતવશું આપણે કાંદાને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાતવવાના છે આપણે અહીંયા કાંદા અને ટમેટાની પેસ્ટ નાખશું તો સંભારનો બહુ જ મસ્ત ટેસ્ટ આવશે અહીંયા હું એક કોઈ વેજીટેબલ્સ બીજા નથી નાખતી ખાલી કાંદા અને ટમેટાની પેસ્ટ બનાવીને નાખશું આ નાખવાથી આપણે બહારનો સંભાર હોય એવો જ ટેસ્ટ આવશે સંભારનો અહીંયા મેં બે થી ત્રણ નંગ ટમેટા લીધા છે એને પણ મેં કટ કરી લીધા છે હવે એને આપણે સાતવશું થોડીક વાર તો હવે આપણે જોઈએ છીએ ટમેટા અને કાંદા એકદમ સતળાઈ ગયા છે તો હવે આપણે એને ક્રશ કરવાના છે તો હવે આપણે એને બાઉલમાં લઈ લેશું તો અહીંયા મેં કાંદા અને ટમેટા જે સતળાઈ ગયા હતા એને મેં ક્રશ કરી નાખ્યા છે અને એકદમ ક્રશ કરવાના છે કણી ના રહેવી જોઈએ અને હવે આપણે સંભાર બનાવવા માટેના જોઈ લેશું ઇન્ગ્રીડિયન્ટ્સ બીજા તો અહીંયા મેં એક ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ લીધી છે ગોળ લીધો છે બે ટેબલ સ્પૂન અહીંયા મેં આ ચાર મસાલો લીધો છે જે આપણે કેરીમાં નાખતા હોઈએ છીએ એ વઘારમાં નાખવાથી ટેસ્ટ વધુ સરસ આવે છે અહીંયા મેં લીધો છે એવરેસ્ટનો સંભાર મસાલો એવરેસ્ટનો સંભાર મસાલાથી વધુ સારો ટેસ્ટ આવે એટલા માટે મેં એવરેસ્ટ યુઝ કર્યો છે અહીંયા લીધો છે મેં ગરમ મસાલો તેલ લીધું છે બે ટેબલ સ્પૂન અને અહીંયા મેં એક કાશ્મીરી મરચું લીધો છે બે નંગ તજના લીધા છે બે નંગ લવિંગ લીધા છે અને એક લીલે લીમડાની તીર લીધી છે તો હવે આપણે સંભાર બનાવશું તો પહેલા આપણે ગેસ સ્ટાર્ટ કરશું હવે એમાં આપણે બે ટેબલ સ્પૂન તેલ છે એ એડ કરી દેશું હવે તેલને આપણે ગરમ થવા દેશું તો તેલ આવી ગયું છે તો એમાં હું હવે અડધી ટીસ્પૂન રાઈ નાખીશ અડધી ટી સ્પૂન જીરું અને અડધી ટી સ્પૂન હિંગ નાખી દેશું હવે જે આપણે આ ગરમ મસાલા લીધા છે એ બધા એડ કરી દેશું હવે એમાં જે આપણે આચાર મસાલો છે એ અત્યારે વઘારમાં જ એડ કરવાનો છે એટલે એનાથી ટેસ્ટ બહુ સરસ આવશે અને હવે હવે ગરમ મસાલો એડ કરી દેશું હવે એમાં જે આ દાળ છે એમાં મેં હળદર એક ટી સ્પૂન અને એક ટી સ્પૂન મીઠું નાખીને ક્રશ કરી લીધી છે હવે એ આપણે નાખશું અને હવે એમાં આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરશું હવે મેં અહીંયા ગોળ લીધો છે બે ટેબલ સ્પૂન તો ગોળ એડ કરશું એમાં અને હવે આપણે એને મિક્સ કરી દેશું હવે આપણે દાળ હવે જ્યારે ઉકળે ને ત્યારે આપણે આ પેસ્ટ અને આ એવરેસ્ટ મસાલો બે નાખવાનો સંભાર મસાલો એટલે થોડીક વાર હવે પાંચ મિનિટ સુધી આપણે દાળને ગરમ થઈને ઉકળવા દેશું પછી આ બે વસ્તુ નાખવાની છે તો હવે સંભાર પાંચ મિનિટ માટે ઉકળી ગયો છે તમે જોઈ શકો છો તો હવે આપણે એમાં અહીંયા મેં એવરેસ્ટનો સંભાર મસાલો લીધો છે એ એડ કરી દેશું અને જે આ ગ્રેવી લીધી છે એને એડ કરી દેશું હવે આપણે સંભારને 10-15 મિનિટ ધીમા ગેસે ઉકળવા દેશું એમાં હવે હું એક લીંબુ એડ કરી દઈશ તો સંભાર ઉકળીને તૈયાર થઈ ગયો છે તમે જોઈ શકો છો એકદમ રેસ્ટોરન્ટ જેવો લાગે છે અને ટેસ્ટમાં પણ એવો જ છે તો હવે આપણે એને એક સર્વિંગ બાઉલમાં લઈ લેશું તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ અહીંયા ઇડલીનો આથો એકદમ વ્યવસ્થિત આવી ગયો છે હવે એમાં હું
हाफ टी स्पून नमक एड करीने मिक्स करी दीस। पहला एकदम व्यवस्थित અને અહીંયા મેં એક બાજુ પાણી ગરમ કરવા મૂક દીધું છે ઇડલીનું। ત્યાં સુધીમાં પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે પહેલા ઇડલીના સ્ટેન્ડમાં તેલ લગાવશું। હવે તેલ લેવું ગ્રીસ કરી લઈશ વ્યવસ્થિત। હવે આપણે એક બાઉલમાં ઇડલીનું ખીરું નાખશો। અહીંયા જુઓ તમે ઇડલીનું ખીરું બહુ પતલું પણ નથી રાખવાનું, બહુ જાડું નહીં, મીડિયમ છે થિકનેસ એની। હવે એમાં આપણે હાફ ટી સ્પૂન અહીંયા મેં સોડા લીધા છે એને નાખશો અને એને આપણે એકદમ વ્યવસ્થિત મિક્સ કરવાનું છે એક જ રોટેશનમાં, એટલે વ્યવસ્થિત ફૂલી જશે ખીરું। તમે જોઈ શકો છો અહીંયા બબલ્સ પણ થવા માંડ્યા છે અને એકદમ વ્યવસ્થિત ખીરું થઈ ગયું છે। તો હવે આપણે એને ઇડલીના સ્ટેન્ડમાં નાખશું। ફરી કરશું એડ। હવે તમે જોઈ શકો છો અહીંયા પાણી પણ ગરમ થઈ ગયું છે, ઉકળવા માંડ્યું છે। હવે એમાં સ્ટેન્ડ હું મૂકી દઈશ। હવે આપણે એને ઢાંકીને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર 5 મિનિટ માટે ચડવા દઈશું। તો જો હવે ઇડલી ચડી ગઈ છે, એકદમ તૈયાર છે। તો હવે આપણે એને બહાર કાઢી લઈશું। હવે એના ઉપર આપણે થોડું તેલ થોડું ગ્રીસ કરી દઈશું, એટલે ટેસ્ટ બહુ મસ્ત આવશે। થોડુંક તેલ ગ્રીસ કરશો તો અને ત્યાં સુધીમાં થોડી ઠરી પણ જશે એટલે જલ્દીથી નીકળી જશે। તો હવે મેં સર્વ કરી છે ઇડલી, તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ અને મુલાયમ થઈ છે ઇડલી। અને અહીંયા મેં લીધો છે સંભાર અને લીલી ચટણી। હવે આપણે બેબી ઇડલીથી એને ગાર્નિશિંગ કરશું। અહીંયા મેં બેબી ઇડલીથી ડેકોરેશન કર્યું છે અને તૈયાર થઈ ગયું છે ડેકોરેશન અને એકદમ મસ્ત બની છે ઇડલી। જો તમને મારી રેસીપી પસંદ આવે તો લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। થેન્ક યુ ફ્રેન્ડ્સ।